गुड मॉर्निंग विद्यार्थी मित्रों, हवे आज आपणे आपणा चैप्टर नो छेल्लो टॉपिक भणवाना छे, असामान्य मोलर दळ अने वोंट ऑफ अवयव आई। तो असामान्य मोलर दळ अने वोंट ऑफ अवयव आई विषेनी चर्चामां शुं छे एना विषे आपणे अभ्यास करीशुं। के असामान्य मोलर दळ अने वोंट ऑफ अवयव आई, वोंट ऑफ अवयव आई। तो असामान्य मोलर दळ की बात छे तो के ज्यारे आयनीय संयोजन छे, आ आयनीय संयोजन ने पानी में ओगाळवामां आवे त्यारे ते वियोजित थाय छे अने आयनो स्वरूपे छूटा पड़े छे, त्यारे ते शुं थाय छे? वियोजित थाय छे। वियोजित मतलब छूटा पड़े, त्यारे ते वियोजित थाय छे अने आयनीय स्वरूपे छूटा पड़े छे, आयनीय स्वरूपे छूटा पड़े छे। पछीना कणना मोलनी कुल संख्या भाग्या
सुयोजन के वियोजन अगौना, सुयोजन के वियोजन अगौना कणोना मूलनी कुल संख्या। तो तमारा माटे नवो शब्द आयो सुयोजन अथवा तो वियोजन। तो सिंपल शब्दों में तुमने समझाऊ तो सुयोजन मतलब भेगा जाऊ अने वियोजन मतलब छूटा पड़ू। सुयोजन मतलब भेगा थऊ अने वियोजन मतलब छूटा पड़ू। तो एम कहू कि KCl माथी तमारा बे आयन छूटा पड़े K प्लस अने Cl माइनस। तो आ वियोजन थयो कहेवाय। तो शू कहेवाय? वियोजन थयो कहेवाय। परंतु बेंजोइक एसिड ने बेंजीन में द्राव्य करो ते भेगा थाय तो ए सुयोजन थयो कहेवाय। तो सुयोजन अने वियोजन नो मतलब तमने खबर पड़ी गई बेटा। सुयोजन एटले भेगा थवानी क्रिया अने वियोजन मतलब छूटा थवानी क्रिया। तो के सुयोजन अने वियोजन पछीना कणोना मूलनी कुल संख्या भाग्या अगाउना कणोना मूलनी कुल संख्या आ बंने नो गुणोत्तर लो एटले तमने शुं मळी जाय बेटा? आई मळे छे। तमने शुं मळे छे? आई। तो आ आई शोधवाना केटला सूत्रो छे जेनी जरूर आपणे एक्जाम्पल गणती वखते पड़ी शके छे। હવે આગળ આપણે ઘણી બધી થિયરી ભણ્યા, બાષ્પ દબાણમાં થતો સાપેક્ષ ઘટાડો અથવા તો ઉત્કલન બિંદુ ઉન્નયન અથવા તો ઠાર બિંદુ અવનયન અથવા તો અભિસરણ દબાણમાં સૂત્રો સાબિત કર્યા હતા। એ સૂત્રોના આગળ માત્ર તમારે આઈ મૂકવાનો આવે, એ સૂત્રોની આગળ તમારે શું મૂકવાનું આવે? આઈ। તો તમારો વોન્ટ ઓફ અવયવ માટેનો એક્ઝામ્પલ બની શકે છે। તો જો અહીંયા લખેલું છે બાષ્પ દબાણમાં થતો સાપેક્ષ ઘટાડાનું સૂત્ર P10 - P1 / P10 is equal to N2 / N1। N2 એટલે દ્રાવ્યના મોલ / N1 એટલે દ્રાવકના મોલ, એનું સૂત્ર મૂકી શકીએ છીએ આપણે આગળ મૂકી દીધું મેં આઈ। આ વોલ્ટ ઓફ અવયવ આઈ, આઈ એટલે આયનોની સંખ્યા, કોઈ પણ સંયોજન આપેલું હોય એના આયનોની સંખ્યા થતી હોય છે। ઉત્કલન બિંદુ ઉન્નયન, तो डेल्टा टी बी इज इक्वल टू के बी इंटू एम होता आगर में मुक्की दीदा आई। एवी जी ठार बिंदु अवनय, तो डेल्टा टी एफ इज इक्वल टू के एफ इंटू एम होता आगर में मुक्की दीदा आई। अभिसरण दबाण सूत्र पाई इज इक्वल टू डब्ल्यू आर डी बाय एम डी, तो आगर में शू मुक्की दीदा बेटा? आई मुक्की दीदा। तो आ बदा सूत्रों की अंदर आगे आई जो मे तो वोल्ट ऑफ अवयव कहवाय। શું કહેવાય છે? વોન્ટ ઓફ અવયવ કહેવાય છે। તો અહીંયા સુધી તમને ખ્યાલ આવી ગયો હશે। તો આ સૂત્રો ભણ્યા બાદ બેટા એક નાની એવી થિયરી છે અથવા તો સૂત્રો છે જે તમારે ધ્યાનમાં રાખવાના હોય છે, વિયોજન અંશ આલ્ફાનું સૂત્ર। વિયોજન અંશ આલ્ફાનું સૂત્ર, વિયોજન અંશ આલ્ફા કહેવાય। તો વિયોજન અંશ આલ્ફા કોને કહેવાય? ध्यानथी सांभळजो, द्रावणमां रहेला द्राव्य पदार्थना जथ्थानो अमुक भाग वियोजन पामे तो तेने वियोजन अंश आल्फा कहे। એટલે તમારે જે દ્રાવણ છે, દ્રાવણની અંદર કોઈ દ્રાવ્ય પદાર્થ છે, આ દ્રાવ્ય પદાર્થનો જે જથ્થો છે એ જથ્થાનો કેટલો ભાગ વિયોજન, વિયોજન મતલબ છૂટો ભાગ પડે છે, તો જે છૂટો પડે છે એ અમુક ભાગ વિયોજન પામે છે તો તેને વિયોજન અંશ આલ્ફા કહે છે। તેનું સૂત્ર છે વિયોજન અંશ આલ્ફાનું સૂત્ર છે I-1 / N-1। I-1 / N-1 આ વિયોજન અંશ આલ્ફાનું સૂત્ર છે જે તમારે ધ્યાન રાખવાનું છે। I શું છે? તમને ખ્યાલ છે I તમારા માટે છે વોન્ટ ઓફ અવયવ। I તમારા માટે શું છે બેટા? વોન્ટ ઓફ અવયવ। અને N શું છે? તો N એટલે કે વિયોજન દરમિયાન છૂટા પડતા આયનોની સંખ્યા। વિયોજન માં છૂટા પડતા
संख्या ख्याल आवे के तो આવી જ રીતે બીજી એક નાની થિયરી છે સુયોજન અંશ x સુયોજન અંશ x કહેવાય બેટા આ વિયોજન અંશ આલ્ફા હતો આ સુયોજન અંશ x છે તો આમાં અમુક ભાગ શું થાય છે વિયોજન પામે છે આની અંદર સુયોજન થાય તો કે દ્રાવણમાં રહેલા रहेला द्रव्य पदार्थों में द्रव्य पदार्थों में अमुक भाग अथवा तो जत्थो सुयोजन पाने सुयोजन पाने तो तेने सुयोजन अंश एक्स कहे छे તો તેને શું કહેવાય સુયોજન અંશ x કહે કારણ કે સુયોજનનો મતલબ ભેગું થવું બેટા અને વિયોજનનો મતલબ છે છૂટું થવું તો સુયોજન અંશ x નું સૂત્ર શું કહેવાય એટલે 1 માઈનસ i ઇન્ટુ n અપોન n માઈનસ 1 કહેવાય છે જે તમારા માટે સુયોજન અંશનું સૂત્ર છે i એટલે અહીંયા લખેલું છે વોન્ટ ઓફ અવયવ અને અહીંયા n નો મતલબ શું થાય જે n બરાબર શું કહેવાય સુયોજન દરમિયાન ભેગા થતા આયનોની સંખ્યા વિયોજનમાં છૂટા પડે અને સુયોજનમાં ભેગા થાય છે વિયોજનમાં આયનો છૂટા પડતા હોય છે અને સુયોજનમાં આયનો ભેગા થતા હોય છે હવે આપણે વોન્ટ ઓફ અવયવ આયના કેટલાક એક્ઝામ્પલ ગણવાના છે જેની અંદર તમે ઠાર બિંદુ અવનયન અથવા તો ઉત્કલ બિંદુ ઉન્નયનના સૂત્રનો પણ ઉપયોગ કરવો પડી શકે છે તો એના આધારે આપણે કેટલાક એક્ઝામ્પલ ગણવાના છે તો આપણો એક્ઝામ્પલ નંબર 2.12 છે બેટા જે ઉદાહરણ નંબર 2.12 છે ટેક્સ્ટબુક નું તો એને રકમ લખી નથી પરંતુ રકમ આધારે જે ફોર્મેટ મે બનાવ્યું છે એ ફોર્મેટ ના આધારે રકમ પરથી જે ફોર્મેટ બનાવ્યું છે એ ફોર્મેટ ના આધારે અહીંયા હું તમને રકમ કહેવાનો છું તો કે 25 ગ્રામ બેન્ઝીન છે આ 25 ગ્રામ બેન્ઝીન માં 2 ગ્રામ બેન્ઝોઇક એસિડ ઓગાળવામાં આવે છે 25 ગ્રામ બેન્ઝીન માં 2 ગ્રામ બેન્ઝોઇક એસિડ ઓગાળવામાં આવ્યો છે તો ત્યારે ત્યારે ઠાર બિંદુ અવનયન જે છે એમાં 1.65 કેલ્વિન દર્શાવે છે બરાબર એટલે કે ઠાર બિંદુ જે આપેલું છે એ ઠાર બિંદુમાં જે થતો ઘટાડો છે ડેલ્ટા ડી એ 1.65 કેલ્વિન છે ત્યારે મોલર અવનયન અચળાંક K 4.9 મોલર અવનયન અચળાંક તમને આપી દીધો છે 4.9 કેલ્વિન કિલોગ્રામ પર મોલ કેલ્વિન કિલોગ્રામ પર મોલ જો એસિડ દ્રાવણમાં એટલે આ દ્રાવણ જે છે એ એસિડ દ્રાવણમાં દ્વિઅણુ બનાવતો હોય દ્વિઅણુ બનાવતો હોય એટલે ડાયમેરિક રચના કહેવાય એટલે કે દ્વિઅણુ બનાવતો હોય તો n બરાબર થયા 2 n બરાબર કેટલા થયા 2 થયા એનો મતલબ કે તમારા જે દ્રાવ્ય અને દ્રાવક છે એનું સુયોજન થાય છે આ જે દ્રાવ્ય અને દ્રાવક છે તેનું સુયોજન થાય છે તો તમારે એસિડના કેટલા ટકા દ્રાવણનું સુયોજન થવું છે તમારે એસિડના કેટલા ટકા દ્રાવણનું સુયોજન થયું છે તે શોધવાનું છે અને શેમાં શોધવાનું છે પર્સન્ટેજમાં શોધવાનું છે શેમાં શોધવાનું છે બેટા પર્સન્ટેજમાં તો જેનું વજન વધારે હોય W1 25 ગ્રામ બેન્ઝીન જેનું વજન ઓછું છે 2 ગ્રામ બેન્ઝોઇક એસિડ ડેલ્ટા ટી એમ આપી દીધો છે 1.65 કેલ્વિન કેએફ છે તમારી જોડે 4.9 કેલ્વિન કિલોગ્રામ પર મોલ n બરાબર 2 છે તો સૌપ્રથમ તમારે
અણુભાર શોધવો પડે શું શોધવો પડે અણુભાર શોધવો પડે એટલે કે તમારે પ્રાયોગિક આણ્વીય દળ શોધવું પડે શું શોધવું પડે બેટા દ્રાવ્ય જે છે તમારો દ્રાવ્ય એટલે કે બેન્ઝોઇક એસિડ આ બેન્ઝોઇક એસિડ જે છે એનો પ્રાયોગિક સૌ પ્રથમ તમારે શોધવો પડે પ્રાયોગિક અણુભાર તો તમારી જોડે જે સૂત્ર છે બેટા સૌ પ્રથમ તમારે આ શોધવું પડે તો તમારી જોડે જે સૂત્ર છે ડેલ્ટા ટીએફ ડેલ્ટા ટીએફ ઇઝ ઇક્વલ ટુ કેએફ ઇન્ટુ એમ એમ એટલે મોલારિટી મોલારિટી સૂત્ર થાય દ્રાવ્યનું વજન ગુણ્યા 1000 ભાગ્યા દ્રાવ્યનો અણુભાર ગુણ્યા દ્રાવકનું વજન M2 ને સૂત્ર કરતા બનાવી દો બેટા કોને M2 ને તો M2 ને સૂત્ર કરતા બનાવ્યા બાદ ડેલ્ટા TF જાય નીચે તો KF નું મૂલ્ય કેટલું તો કે 4.9 W2 2 ગ્રામ ગુણ્યા 1000 ડેલ્ટા TF નીચે આવ્યા ડેલ્ટા TF કેટલા છે 1.65 W1 છે તમારી જોડે 25 કેટલા છે 25 તો તમે આ કિંમત નું સાદું આપો એટલે 25 4 100 બરાબર 25 4 100 એટલે 40 40 ગુણ્યા 2 એટલે 80 80 ગુણ્યા 4.9 ભાગ્યા 1.65 કરો તો તમને અહીંયા m2 જે છે આ m2 નું કિંમત એટલે કે અણુભાર જે છે 245 ગ્રામ પ્રતિ મોલ મળે કેટલો મળે બેટા 245 ગ્રામ પ્રતિ મોલ અને આ જે m2 મળ્યો છે આ m2 પ્રેક્ટિકલી મૂલ્ય એટલે કે પ્રાયોગિક મૂલ્ય છે પ્રાયોગિક અણુભાર છે કયો અણુભાર છે બેટા પ્રાયોગિક અણુભાર છે જે બીજા શબ્દોમાં કહેવું હોય તો આપણે આગળની થિયરીમાં ભણી ગયા છે અસામાન્ય મોલર દળ અસામાન્ય મોલર દળ અથવા તો અસામાન્ય અણુભાર કહી શકાય બીજા શબ્દોમાં જે આપણે આગળની થિયરીમાં ચર્ચા કરી ચૂક્યા છે પરંતુ તમને બેન્ઝોઇક એસિડનો અણુભાર શોધતા તો આવડે છે બેટા બેન્ઝોઇક એસિડનો અણુભાર શોધતા તમને આવડે છે કેવી રીતે તો કે બેન્ઝોઇક એસિડનું સૂત્ર શું છે તો કે C6H5COOH કાર્બન કેટલી વાર છે 6 × 7 વાર કાર્બન અહીંયા લખવાના 7 વાર હાઇડ્રોજન 5 ને 6 વાર ઓક્સિજન કેટલી વાર છે તો 2 વાર છે બરાબર તમને આવડે છે સૂત્ર કાર્બન નો પરમાણુ ભાર કેટલો તો કે 12 હાઇડ્રોજન નો તો કે 1 ઓક્સિજન નો તો કે 16 છે બરાબર 12 સીતા 84 ગુણ્યા 6 અને 16 2 32 તો 84 ને 6 90 ને 30 120 120 ને 2 122 તો અહીંયા બેન્ઝોઇક એસિડ નો જે અણુભાર છે 122 ગ્રામ પ્રતિ મોલ મળ્યો કેટલો મળ્યો 122 ગ્રામ પ્રતિ મોલ અને આ જે 122 ગ્રામ પ્રતિ મોલ જે અણુભાર મળ્યો છે તમને બેટા આ 122 ગ્રામ પ્રતિ મોલ જે છે થિયરીટિકલ એટલે કે સૈદ્ધાંતિક અણુભાર કહેવાય કયો અણુભાર કહેવાય બેટા સૈદ્ધાંતિક અણુભાર જે તમે આ પદ્ધતિથી શોધો છો અથવા તો બીજા શબ્દોમાં કેવું હોય સામાન્ય મોલર બીજા શબ્દોમાં કેવું હોય તો સામાન્ય મોલર દર એટલે સામાન્ય મોલર દર હવે આગળ વાત કરીએ તો તમારે આઈ શોધવો પડે અને આઈ નું સૂત્ર તમારી જોડે છે સૈદ્ધાંતિક અણુભાર ભાગ્યા પ્રાયોગિક અણુભાર એટલે કે સામાન્ય મોલર દળ થિયરીટિકલ અણુભાર
એટલે કે સૈદ્ધાંતિક અણુ ભાર ભાગ્યા પ્રેક્ટિકલ અણુ ભાર એટલે કે પ્રાયોગિક અણુ ભાર. તો અહીંયા સૈદ્ધાંતિક અણુ ભાર તમને કેટલો મળ્યો? 122. વોલ્ટ ઓફ અવયવ આઈ ના આધારે આ